હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ રિશીસ કિચન। ગણેશ ચતુર્થીના અવસર પર મોદક બધાના ઘરે ગણપતિ બાપા માટે બનતા જ હોય છે। તો આજે હું તમારા માટે લઈને આવી છું કોકોનટ ગુલકંદ મોદક। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। મોદક બનાવવા માટે મેં અહીં લીધું છે 500 ml ફૂલ ફેટ દૂધ, એક તાજું નારિયેલ, તેની છાલ કાઢી ટુકડા કરી અને તેમાં 1/4 કપ દૂધ અને 1/4 કપ પાણી ઉમેરી તેને મિક્સર જારમાં પીસી અને ફાઇન પેસ્ટ તૈયાર કરીને લીધી છે। અડધો કપ ખાંડ, અડધો કપ મિલ્ક પાવડર, 1 ટેબલસ્પૂન ઘી, 3 થી 4 ડ્રોપ્સ રાસબરી કલર જે ઓપ્શનલ છે, તમને પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, 2 થી 3 ડ્રોપ્સ સફેદ રોઝ એસેન્સ, અડધી ટેબલસ્પૂન એલચી પાવડર, 3 ટેબલસ્પૂન ગુલકંદ। હેવી બોટમ પેનમાં દૂધ લઈ ગેસની ફ્લેમ ચાલુ કરી દૂધને ઉકળવા દઈશું। હાઈ ફ્લેમ પર સતત ચલાવીશું। દૂધ અડધું થાય ત્યાં સુધી ઉકાળીશું। તમે જોઈ શકો છો કે દૂધ ઉકળી અને અડધું થઈ ગયું છે। તેમાં નારિયેળની પેસ્ટ એડ કરીશું। સારી રીતે મિક્સ કરી લઈએ। અડધી મિનિટ પછી ખાંડ એડ કરી અને મિક્સ કરી લઈએ। સતત ચલાવીશું। ખાંડ ઓગળે એટલે મિલ્ક પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ। દૂધ અને ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય અને મિશ્રણ ઘટ્ટ થાય ત્યાં સુધી સતત ચલાવીશું। મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે, ઘી એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ। ગેસ બંધ કરી રાસબરી કલરના ડ્રોપ્સ, સફેદ રોઝ એસેન્સ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ। એલચી પાવડર એડ કરી મિક્સ કરીશું। મિશ્રણને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ। મિશ્રણને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું। થોડીવાર પછી હાથ પર ઘી લગાવી આ રીતે મસળી લઈશું। મિશ્રણ આ રીતે સોફ્ટ ડો જેવું તૈયાર થશે। મોદક મોલ્ડને ઘીથી ગ્રીસ કરી મોલ્ડ બંધ કરી મિશ્રણને આ રીતે મોલ્ડમાં મૂકી આંગળીની મદદથી વચ્ચે પ્રેસ કરી થોડું ગુલકંદનું સ્ટફિંગ મૂકીશું। ઉપર ફરી પાછું થોડું મિશ્રણ મૂકી અને સીલ કરીશું। મોલ્ડને ખોલીશું। તમે જોઈ શકો છો કે મોદક પરફેક્ટ તૈયાર છે। આ રીતે બધા મોદક તૈયાર કરી લઈએ। તમે જોઈ શકો છો કે મોદક તૈયાર છે। મોદકને મેં સૂકા કોપરાના છીણથી ગાર્નિશ કર્યા છે। ગાર્નિશ કરવું તે ઓપ્શનલ છે। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મોદક કેટલા સરસ બન્યા છે। ગણપતિ બાપાને ભોગ લગાવવા માટે મોદક તૈયાર છે। તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી। જો સારી લાગે તો વિડીયોને લાઇક શેર કરજો। રિશીસ કિચન ચેનલને સબસ્ક્રાઈબ કરજો। બાજુમાં આપેલ બેલ આઇકોન પર પ્રેસ કરજો જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત જ મળે। થેન્ક યુ ફોર વોચિંગ।